હેલો કિડ્સ, આજે આપણે શીખીશું ગુજરાતી કક્કો. ક કમળનો ક, કમળનો ક, ખ ખટારાનો ખ, ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ગણપતિનો ગ, ઘ ઘરનો ઘ, ઘરનો ઘ, ચ ચકલીનો ચ, ચકલીનો ચ, છ છત્રીનો છ, છત્રીનો છ, જ જમરૂખનો જ, જમરૂખનો જ, ઝ ઝાબલાનો ઝ, ઝબલાનો ઝ, ટ ટપાલીનો ટ, ટપાલીનો ટ, ઠ ઠળિયાનો ઠ, ઠળિયાનો ઠ, ડ ડમરૂનો ડ, ડમરૂનો ડ, ઢ ઢગલાનો ઢ, ઢગલાનો ઢ, હણ ફેણનો હણ, હળફેણનો હ, ત તલવારનો ત, તલવારનો ત, થ થાળીનો થ, થાળીનો થ, દ દડાનો દ, દડાનો દ, ધ ધજાનો ધ, ધજાનો ધ, ન નગારાનો ન, નગારાનો ન, પ પતંગનો પ, પતંગનો પ, ફ ફીરકીનો ફ, ફીરકીનો ફ, બ બકરીનો બ, બકરીનો બ, ભ ભમરડાનો ભ, ભમરડાનો ભ, મ મરચાનો મ, મરચાનો મ, યતીનો ય, યતીનો ય, રમકડાનો ર, રમકડાનો ર, લખોટીનો લ, લખોટીનો લ, વહાણનો વ, વહાણનો વ, શરણાઈનો શ, શરણાઈનો શ, ષટકોણનો સ, ષટકોણનો સ, સસલાનો સ, સસલાનો સ, હરાણનો હ, હરાણનો હ, અડનાળનો અડ, અડનાળનો અડ, ક્ષત્રિયનો ક્ષ, ક્ષત્રિયનો ક્ષ, જ્ઞાનીનો જ્ઞ. જ્ઞાનીનો જ્ઞ. ચાલો બાળકો, આપણે એકવાર ફરી બોલી લઈએ. કથી કમળ, ખથી ખટારો, ગથી ગણપતિ, ઘથી ઘર, ચથી ચકલી, છથી છત્રી, છથી જમરૂખ, ઝથી ઝબલું, તથી ટપાલી,
ઠથી ઠળિયો ડથી ડગલો ઢથી ઢગલો હણથી ફેણ તથી તલવાર થથી થાળી દથી દડો ધથી ધજા નથી નગરો પથી પતંગ ફથી ફણસ બથી બકરી ભથી ભમરડો મથી મરચું યથી યતી રથી રમકડા લથી લખોટી વથી બહાર ષથી સળાઈ તથી ષટકોણ સથી સસલું હથી હરણ અડથી નાળ ક્ષથી ક્ષત્રિય જ્ઞથી જ્ઞાની